साबरकांठा जिल्लाना प्रांतिज खाते आम आदमी पार्टी नो जनसंवेदना कार्यक्रम योजायो, जेमा प्रदेश प्रमुख गोपाल इटालिया अने विजय सुवाणा उपस्थित रह्या हता। ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતભરમાં જનસંવેદના કાર્યક્રમ અંતર્ગત લોકોના સંપર્ક કરી રહ્યા છે, ત્યારે આજે પ્રાંતિજ ખાતે પણ આપના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા અને વિજય સુંવારા ઉપસ્થિત રહીને જનમેદનીને સંબોધન કર્યું હતું, જેમાં ગોપાલ ઇટાલિયન દ્વારા હાલની ગુજરાત સરકાર પર ચાબખા માર્યા હતા અને દિલ્હીની સરકાર દ્વારા કોરોના કાળમાં દિલ્હીના લોકોને ઉપયોગી થઈ હતી તે જ રીતે આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મત આપવા અપીલ કરી હતી। તો ઉપસ્થિત આપના આગેવાનો કાર્યકરો દ્વારા પ્રાંતિજ સહિત તાલુકામાં કોરોનાથી મૃત્યુ પામેલા લોકોના આત્માને શાંતિ મળે માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી। તો વિજય સુંવારાએ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી અને કહ્યું કે આ સરકાર માત્ર બોલબચ્ચન છે અને જોરથી બોલવું જૂઠું બોલવું તેનું કામ છે। કોરોનામાં સરકાર દ્વારા રાહત આપવાના બદલે ઉપરથી મોંઘવારી લાવી છે અને પેટ્રોલ ડીઝલના ભાવ વધાર્યા છે, તો આમ લોકો માટે પેટ્રોલનો ભાવ 100 છે અને વિમાનમાં બેસનાર માટે 50 રૂપિયા પેટ્રોલનો ભાવ છે અને લાઇટ બિલ બેંક લોનમાં રાહત આપવાનું તો ઠીક, માસ્કના નામે માત્ર પૈસા ઉઘરાવ્યા છે અને સરકાર દ્વારા કોરોનામાં લોકોને કોઈ જ સુવિધાઓ આપી નથી, માત્ર વાતો કરે છે। તો પ્રાંતિજ ખાતે કાર્યક્રમ દરમિયાન 50 જેટલા યુવાનોએ આપનો ખેસ અને ટોપી પહેરીને આપમાં જોડાયા હતા। જિલ્લા પ્રમુખ કરશનભાઈ પટેલ, પ્રાંતિજ શહેર પ્રમુખ નિખિલભાઈ પટેલ, પિયુષ રાજપૂત, સૌરવ પટેલ સહિત આપ હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા। જીલ રાવલ, ZSTV, પ્રાંતિજ। રોજ પ્રાંતિજ શહેરમાં જનસંવેદના મુલાકાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે। આ કાર્યક્રમમાં પ્રાંતિજના અને આસપાસના વિસ્તારના જે કોઈ પણ લોકો કોરોના કાળ દરમિયાન મૃત્યુ પામ્યા છે એ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ અને એમના પરિવારજનોને સંવેદના અર્પણ કરી અને આવનારા દિવસોમાં આ તમામ પીડિત પરિવારો માટે સરકાર કોઈ યોગ્ય વ્યવસ્થા કરે અથવા તો 2022માં જનતા પોતે જ પોતાની સરકાર બનાવી અને પોતાને હક વળતર મેળવે તે બાબત અંગેની રજૂઆત કરેલ। ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ખૂબ ભરોસા સાથે, ખૂબ વિશ્વાસ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ગુજરાતના એક નવા વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને મજબૂત કરી રહ્યા છે। ભાજપ કોંગ્રેસ કરતાં જનતા પોતે અત્યારે સમજી ચૂકી છે અને જનતાએ નક્કી કરી લીધું છે કે આ વખતે આમ આદમી પાર્ટીને ટેકો આપવો છે અને વર્ષો સુધી ભાજપ કોંગ્રેસમાં ઘણા બધા મત પણ આપ્યા છે અને સમય ફાળવ્યો છે, પણ હવે જનતાએ નક્કી કર્યું છે કે આ વખતે પરિવર્તન લાવવું છે। થેન્ક યુ। કોઈ પણ જાતની સુવિધા જે સરકારની ફરજમાં આવતું તો એક પણ ફરજ સરકારે બજાવી નથી, તો આ બહુ નિમ્ન કક્ષાની વિચારધારા કહેવાય। ખરેખર જે લોકોએ આપણે એમને વોટ આપી, મત આપીને આપણા રક્ષક તરીકે જે એમને આપણે ઉપલા લેવલે બેહાડે છે, એ કોરોના કાળ દરમિયાન કોઈ કહેતા કોઈ આપણે ખબર કાઢવા કે આપણને કોઈ સહાયતા કે સુવિધા અપાયું નથી। બીજો નંબર મને નથી લાગતું કે જેટલા પણ અહીંયા લોકો ઉપસ્થિત છે